कि सामने सामने है इतने राजनीतिक दल, इस बार मोदी क्या करेगा? कि सामने है भाजपा के सामने कांग्रेस पार्टी और आम आदमी पार्टी, इस बार भाजपा क्या करेगा? महासंग्राम गुजरात के चुनाव को बोलते हैं और संग्राम की तीन परिभाषा करते हैं। दो दशकों से गुजरात में भाजपा की सरकार है, इस बार भाजपा क्या करेगा? महासंग्राम जारियालो को वर्णन करे त्यारे के कि जो कांग्रेस पार्टी में युवान नेता छे, भाजपा शू कर से? पची त्रीजो के जो अटलू मोटू महासंग्राम छे, दिल्ली थी मांडी ने ठेठ गुजरात सुधी रेवड़ी वाल आयो छे, हवे भाजप शू करसे? आप सौने पूछवा इच्छू छू, टेलीविजन ना चैनल वाड़ाओ डेली के महासंग्राम महासंग्राम महासंग्राम, आप सौ जवाब आपो हवे चैनल वाड़ाओ ने। आठमी तारीखे हूँ थवानू छे, कई पार्टी आवानी, वोट कोने मळशे, सरकार कोनी थाशे? महासंग्राम का संस्कार यह है कि जब युद्ध की भूमि पर बिगुल बजता है तो सेनाएं आमने सामने होती हैं, सेनापति आमने सामने होते हैं। और गीता में यह कहा गया है कि जिसके पक्ष में धर्म है उसकी सेना चाहे कितनी भी छोटी क्यों ना हो, अधर्म का साम्राज्य चाहे कितना भी बड़ा क्यों ना हो, जीत हमेशा धर्म की होती है, धार्मिक की होती है, सत्य की होती है। महासंग्राम का नियम एक ये भी है कि योद्धा वो जो युद्ध की भूमि पर पूर्ण संस्कार के साथ लड़े, युद्ध की भूमि पर अगर जरूरत पड़े तो वीर गति को प्राप्त हो, योद्धा वो जो पीठ दिखाकर कभी युद्ध की भूमि से ना भागे, और जो भागे तो उसे कभी स्वर्ग नसीब ना हो। महासंग्राम का एक नियम और भी है कि युद्ध की भूमि पर चाहे आमने सामने सेनाएं कितनी भी विशाल क्यों ना हो, महिला का वृद्ध का कभी अपमान नहीं होगा। महासंग्राम का एक नियम यह भी है। लेकिन आज इस पुण्य भूमि को जिन लोगों ने युद्ध की भूमि करार दिया है उनसे भाजपा की ये महिला कार्यकर्ता मात्र तीन बातें कहती है कि तुमने आम आदमी पार्टी के नेताओं के माध्यम से इस युद्ध की भूमि पर हमारे सेनापति की बा का अपमान किया। चुनाव कई आए गए पर गुजरात की धरती पर आज सुधी कोई कोई नी बाने गाड़ो नथी आपी। तमे नियम भंग कर्यो छे एटले गुजरात नी प्रजा तमारु परिणाम शुं थशे ए बतावीने ज रहेशे। भाजप नु कमळ खिलशे अने फरी एक वार जेनी बाने तमे गाड़ो आपी एनो ज पुत्र नी पार्टी गुजरात मा सरकार बनावशे। महासंग्राम का दूसरा नियम जो मैंने कहा कि योद्धा वो जो कभी युद्ध की भूमि से भागे नहीं, अगर जरूरत पड़े तो वीर गति को प्राप्त हो, लेकिन हार से कभी डरे नहीं,
पर आपनी सामे एक सेना छे भाजप नी, बीजी सेना लोको के छे कांग्रेस नी, पर कांग्रेस ना सेनापति मां दम नथी कि अहीं गुजरात मां आवीने लड़ीने बतावे। युद्ध नो बिगुल वगाड़ी दीधो अने योद्धा गुजरात नी बार आटा मारे छे। आजे हूँ आवा योद्धा ने कहवा इच्छू छू कि जो पीठ दिखा कर भाग जाए युद्ध से, गुजराती कभी उसको स्वीकार नहीं करेगा। पोलिंग बूथ पर जाएगा, योद्धा की शान में कमल का बटन दबाएगा, मोदी के आशीर्वाद से फरी एक बार भाजपा की सरकार गुजरात में बनाएगा। युद्ध का पहला नियम कि जीत उसकी जिसके संग धर्म हो। अधर्मियों का नाश युद्ध की भूमि पर निश्चित है, तय है। और वो लोग जो धर्म के साथ वर्षों वर्ष पाखंड करते रहे, चुनाव आते ही कोट पर अपने जनेऊ पहन के मंदिर मंदिर घूमते रहे, उनसे कहना चाहती हूँ इस युद्ध की भूमि पर तुम्हारा पाखंड नहीं चलेगा। जिसने धर्म का साथ दिया, सत्य का साथ दिया, वही भारतीय जनता पार्टी की सरकार पुनः बनेगी। क्योंकि गुजरात और गुजरातियों ने तय किया है कि गुजरात में जिसने विकास का धर्म निभाया है, 5 तारीख को उसी विकास के लिए नागरिक पोलिंग बूथ पर जाएगा, कमल का बटन दबाएगा और भाजपा की सरकार बनाएगा। आजे जा रहे हूं आवी, अहिया घना बदा भाईओ है मारा स्वागत में जय श्री राम कहू, अने जय श्री राम नो जय घोष दरेक खोणा माथी संभळायो। आप सौ ने खबर छे कि जहां भाजपा की सरकार नथी त्या जय श्री राम बोली ने शू थाय छे। मारू नहीं मानो, घणा बधा लोकोए पोतपोताना फोन ऑन करीने रिकॉर्डिंग करी रह्या छे। खबर नथी अमेठीना सांसद ना भाषण रिकॉर्ड करे छे के तुलसीबेन ना करे छे। पण आज मोबाइल वापरीने आप यूट्यूब पर सर्च करशो, गूगल करशो तो खबर पड़शे के बंगाल में ज्यां तृणमूल कांग्रेस पार्टी छे, एवी पार्टी जेने कांग्रेस माथी जन्म लीधो छे, आ तृणमूल कांग्रेस पार्टी ना लोको जे बाळक के जे नौजवान जय श्री राम नो उद्घोष करे छे एने फांसी पर लटकावी दे छे। जे बेन भगवा वस्त्र पहेरे छे के जय श्री राम नो नारो बोले छे, आवी बेनो ने एना घर थी, एना ग्राम थी, एना परिवार थी खेची ने उपाड़ी ने लई जाए छे। इसलिए आज आपसे कहने आई हूं कि आप बड़े फक्र के साथ, बड़ी श्रद्धा के साथ जय श्री राम का जय घोष करते हैं। सोचिए उन प्रदेशों का आतंक जहां जय श्री राम बोलने के लिए हिंदू मौत के घाट उतारे जाते हैं। मारी नहीं मानो, आपने फरी एक बार कहू छू, यूट्यूब पर गूगल पर जोई लो, केरल में ज्या भाजपा की सरकार नथी त्या एक ऑटो वाला भाई जय श्री राम कहू, भगवान समर्थन करो, ऑटो चालक भाई ने हाथ कापी नाख्या, पग कापी नाख्या कि भाई कमाने वाला कोई नहीं, राम का नाम ऐसे ही भूल जाएगा। पड़ाने खबर नती कि राम भक्त ऐसे ही नहीं चुप हो पाएगा, हजी हाथ पग कपाई गया छे भाई ना, तेम छताए जय श्री राम केरल में बेसी ने बोले छे। और राम की लीला देखो, राम की लीला देखो, जिस गुजरात और गुजराती का अपमान करते रहे गांधी खानदान के लोग, सत्ता में रहकर जिस गांधी खानदान ने कोर्ट में
दस्तावेज दे दिया कि भगवान राम का कोई अस्तित्व नहीं, उसी भगवान राम के भव्य मंदिर के निर्माण की पहली शिला अगर किसी ने अर्पित की रामलला के चरणों में, तो गुजरात के शेर देश के प्रधान सेवक नरेंद्र दामोदर दास मोदी ने की। और ये लोग जो चुनाव के वक्त ललाट पर अब चंदन लगाते हैं, इनके कार्यकर्ता कभी मिले आपसे तो पूछना, बाबू कितनी बार अयोध्या गयो छे? ये जो चुनाव के वक्त माथे पर तिलक लगाते हैं, दुपट्टा पहनते हैं, लाल रंग की चुनरी धारण करते हैं, इनके कार्यकर्ता से पूछना, बेबी कितनी बार अयोध्या गई छे? अने बाबा ने बेबी ने तो जवा दो, सोनिया मैडम कितनी बार अयोध्या गई छे? गया छे? पण हमना इमने हिंदू धर्म याद आवे छे, कारण कि एक एक चूंटनी करी करी ने हरी जाए छे, अने हवे एमने समझन पड़ी छे कि आ धर्मनो अपमान करशो अने हिंदुओनो अपमान करशो तो आ प्रजाति आ समुदाय आ धर्मना लोको एक पण तमने मत नहीं आपे। पण पाखंड दरेक धर्म साथे करे छे। अमेठी ने वात करूं, किरीटभाई अमेठी मां नमाज पण हता करे छे, એટલે ઇસ્લામ ધર્મનું પણ અપમાન કરે છે, હિન્દુ ધર્મના પણ અપમાન કરે છે। અરે આ લોકોને પોતાનું રાજકારણનો ફાયદો જ દેખાય છે। ભગવાનનું જેને ડર નથી વો ઇન્સાન કા ક્યા ખાક હો પાયેગા, ઇસીલીએ ગુજરાત કા યે નાગરિક 5 તારીખ કો પોલિંગ બૂથ પર જાયેગા, કમલ કા બટન દબાયેગા ઓર રાષ્ટ્ર કી સેવા કરને વાલે ભારતીય જનતા પાર્ટી કે કાર્યકર્તાઓ કી સરકાર બનાયેગા। ઘણા બધા લોકોએ મને કીધું કે મેડમ ના ઘણા બધા લોકોએ મને કહ્યું કે બેન આ ચૂંટણીમાં એકવાર તો બાબો આવ્યો હતો અને ગુજરાતમાં આટા મારીને ગયા હતા અને સ્પીચ પણ આપી હતી અને મંચ ઉપર ભરતભાઈ સોલંકી ઊભા હતા। તમે વિચાર કરો હવે શું પરિસ્થિતિ છે કોંગ્રેસ પાર્ટીમાં, કે ગાંધી ખાનદાનનો યુવરાજ ગુજરાતની ચૂંટણીમાં આવે, મંચ ઉપરથી ભાષણ આપે, ભરતભાઈ સોલંકીને કહે તમે પ્લીઝ અનુવાદ કરી આપશો, અને ભરતભાઈએ પણ કેટલું સહન કર્યું, બોલ્યા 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 છતાં થાકી ગયા અને મૂકીને જતા રહ્યા, કહ્યું બાપુ જવા દે તારાથી નહીં થાય। અરે જેના પોતાના કાર્યકર્તાઓ જે ખાનદાનને સ્વીકારતા નથી, જે પાર્ટીના નિયમો સ્વીકારતા નથી, આવી પાર્ટીને એક પણ મત આપીને પોતાનું મત બગાડો નહીં। આજે આ નિવેદન આપ સૌની વચ્ચે લઈને આવી છું। ધતિંગો ઘણા કરે છે, ખબર નહીં કેમ પણ ભારત જોડોની યાત્રાના નામથી યાત્રા કાઢે છે। મને લાલસીમાં મળ્યા હતા આપણા આનંદવાળા, મને કહ્યું બેન તમે 2019 થી જ્યારથી અમેઠીથી એમને રજા આપી છે ત્યારથી ફરે જ છે દેશ આખામાં, 18 વર્ષ સંસદ સભ્ય છે, 50 થી વધારે એમની ઉંમર છે, હવે મારો બેટો કે છે મારે ભારત જાણવું છે, કરો સારું છે, જો જુઓ કેમ નહીં જુઓ। પણ જેમ આપણે કહીએ ને ગુજરાતમાં, કુછ દિન તો બિતાઓ ગુજરાત મેં, કેમ અહીંયા આવતા નથી? અમિતાભ બચ્ચને પણ કહી દીધું, અમારી નહીં માનો, નરેન્દ્રભાઈની નહીં માનો, પણ આવો તો ખરા। અને એમના એક નેતા છે મિસ્ત્રી સાહેબ, મિસ્ત્રી સાહેબમાં પણ બહુ તાકાત છે, બહુ હિંમત છે, ને વડાપ્રધાન માટે શું કહે છે મિસ્ત્રી સાહેબ? ચેનલ વાળાએ કહ્યું મિસ્ત્રી સાહેબ બોલો બોલો નરેન્દ્ર મોદી માટે શું કહેશો, તો મિસ્ત્રી સાહેબ એવો આપણે હિન્દીમાં કહીએ ને મૂછો કે તાઓ દે કે બોલા, અરે મોદી કો તો ઔકાત બતા દેંગે।
પછી ચાણાન વાળા મારી પાસે, બેન તમારે કઈ બોલવું છે? મેં કીધું ના ભાઈ, એ કામ કરો, ગુજરાતની દરેક વિધાનસભાની સીટ પર મેડમ, બાબો, બેબી અને દામાદશ્રીને લઈને આવો અને એક સભા કરીને બતાવો, ખબર પડી જશે કોની શું ઓકાત છે. પણ આવે નહીં. વારંવાર બચ્ચન સાહેબ કહે છે કુછ દિન તો બિતાઓ, કુછ દિન તો બિચાઓ. આ તો આવતો નથી. આને પણ ખબર છે ક્યાંય ને કઈ ફાયદો, કેમ એમની પાસે જવાબો, અને પણ જવાબ નથી. તેમ છતાંય હોર્ડિંગ પર ઝૂટાણા શું બોલે, કામ બોલતા હે. કઈ જાતના કામ કર્યા છે એને જે બોલે છે. હું તમને જણાવ, યાત્રા એમને કાઢી તમિલનાડુ થી કાઢી. તમિલનાડુમાં કોને મળ્યો હતો? એવા વ્યક્તિને મળ્યા સાહેબ જેને કહ્યું કે ભારતની પુણ્ય ભૂમિની ઉપર તમે પગ મૂકો તો માંડા થઈ જાઓ. એટલે ભારતની ભૂમિ સારી નથી આવા રાહુલ ગાંધીના લોકો બોલ્યા. અને રાહુલ ગાંધી એકવાર પણ આવા વાક્યના, આવા વ્યક્તિના ખંડન કર્યા નથી. કેરળમાં રાહુલ ગાંધી ગયા યાત્રા લઈ, ત્યાં એક એવા માણસના ખભા ઉપર હાથ મૂકીને ચાલતા હતા જે માણસને ગૌ માતાની હત્યા કરી અને ગૌ માતાનું ગળું કાપી એનો ફોટો લઈ ઇન્ટરનેટ પર મૂકી દીધું. હસતા રમતા રાહુલ ગાંધી એના ખભા ઉપર હાથ મૂકીને ચાલતા હતા. આવી યાત્રા કાઢી છે. અને પછી કર્ણાટક ગયા. કર્ણાટકમાં એક બેન સાથે ચાલતા હતા. બેન કોણ? બેન એવા જેમના પરિવારે અને પરિવારના એક વિશેષ સદસ્યને ડેવિડ હેડલીને મુંબઈના આતંકવાદી ઘટનાની પહેલા એક એક જગ્યા ચિહ્નિત કરીને આપી કે પાકિસ્તાની આતંકવાદી અહીંયા જાય તો આટલા હિન્દુસ્તાનીઓ મરે, ત્યાં જાય તો આટલા હિન્દુસ્તાનીઓ મરે. આવું કરનારા લોકો સાથે રાહુલ ગાંધીએ યાત્રા કાઢી. 26/11 પાકિસ્તાનની આતંકવાદી હુમલોની વાત કેટલા લોકોને યાદ છે? કેટલા લોકોએ ટીવી પર જોયું હતું? જોયું હતું? તમને ખબર છે એમાં શું થયું હતું? આ જે ડેવિડ હેડલી છે એને એક વિશેષ યહૂદી ઘરને પણ ચિહ્નિત કરીને આપ્યું હતું. ત્યાં એ લોકોના જે અમારે ત્યાં પૂજારી હોય ને, એ લોકોનો જે પૂજારી હતો એની બાયડી 8 મંથ્સ પ્રેગ્નન્ટ હતી. ચિહ્નિત કરીને ઘેર આપ્યું. ત્યાં પાકિસ્તાનના આતંકવાદીઓ ગયા, ઓલા ગર્ભવતી બેનના માથાની ઉપર રિવોલ્વર મૂકીને પાકિસ્તાન ફોન કર્યો અને પાકિસ્તાનમાં પોતાના આકાઓથી પૂછ્યું કે ભાઈ ચાલો આપણે મારી દઈએ, ઉડાવી દઈએ ગોળીથી. પાકિસ્તાની આકાઓએ કીધું આ મારી નાખ. 8 મહિનાનું ગર્ભ ધારણ કરતી સ્ત્રીને જે લોકોએ મારી નાખ્યું, આવા લોકોને રસ્તા બતાડનારા લોકો સાથે રાહુલ ગાંધી યાત્રા કાઢે છે. પણ કે છે ને, બાબાના સંસ્કાર ક્યાંથી આવે? માતાજીથી આવે ને. માતાજીએ શું કર્યા હતા? બાટલા હાઉસમાં અહીંયા ઘણા બધા આપણા પોલીસના કર્મીઓ બેઠા છે, ઊભા છે, ડ્યુટી પર છે. એમનું નામ નથી લેતી, પણ તમે વિચાર કરો, પોલીસ આતંકવાદીઓના કેમ્પમાં જાય, આતંકવાદીને મારે તો કોને શાબાશી મળવી જોઈએ? કોને? લો બાળક પણ કહે છે પોલીસને મળવી જોઈએ. સો મેડમે શું કર્યું? પોલીસ વાળાની ઉપર આક્ષેપ કર્યો અને આતંકવાદી માટે રડ્યા. એટલે બાબાના સંસ્કાર ક્યાંથી આવ્યા? પછી આ યાત્રા કાઢીને ગયા મધ્યપ્રદેશ ઇન્દોર. ત્યાં એમની યાત્રામાં પાકિસ્તાન જિંદાબાદના નારાઓ લાગે અને બાબો કઈ બોલે નહીં. પછી સાંજના મારો બેટો ગયો આરતી કરવા ઊંડા કપડા પહેરીને. આપણે ઓમ ચિહ્ન મૂકીએ તો કેવી રીતે મૂકીએ? આ મૂકીએ ને, અને ઊંધું મૂક્યું. હનુમાન દાદા શું કરતા? સાધુના ભેષમાં જે પાખંડી આવે તો હનુમાન દાદા શું કરતા? ઊંધું કરી નાખતા. તો આ વ્યક્તિએ ત્યાં આરતી કરી
અને આરતીમાં બોલ્યો જય નર્મદા મૈયા. મેં કીધું અરે અમને એને નર્મદા મૈયા યાદ આવી છે. જ્યારે ગુજરાતીઓ 10 વર્ષ સુધી આની બાની સામે મેડમની સામે અમે નિવેદન કરતા કે બેન અમારા સરોવરના ડેમના પાણી મૂકવા દો, ગુજરાતના ખેડૂતને, ગુજરાતના ગ્રામીણ લોકોને, ગુજરાતના પરિવારોને પાણી જોઈએ, આની માતાશ્રીને ગુજરાત અને ગુજરાતીઓને નર્મદાના પાણીથી વંચિત રાખ્યો. અને આવા બાબા એના મેદા પાટકરના ખભા ઉપર હાથ મૂકીને ચાલે છે. અને મેદા પાટકરે મને કોઈએ કહ્યું કે રીડભાઈ પછી સ્ટેટમેન્ટ આપી, હમ રૂકેંગે નહીં, રૂકેંગે નહીં. અરે ચાલ ભાઈ, તને આમે ચાલતા કરી મૂકી દીધા છે ગુજરાતીઓએ. એટલે કહું છું કે જે ધર્મ સાથે પાખંડ કરે, લોકતંત્ર સાથે પાખંડ કરે, જે આતંકવાદીઓનું સમર્થન આપે, આવા માણસને આપણે એક પણ વોટ આપી શકીએ? બોલો, કોઈ આપે? અને છેલ્લો 2 મિનિટ રહ્યા છે ને, રેવડીવાલ ભાઈનું થોડું કહી દઉં. તમે બોલો તો બોલું, નહીં તો જવા દઉં. રેવડીવાલ ભાઈનું તો એક જ છે, એને ભારત રત્ન આપવા છે. કોને આપવા છે? જેલમાં એનો એક મંત્રી પૂરી દીધા છે. મંત્રીશ્રીએ દિલ્હીમાં બેસીને જમીનો ખાધી છે. મને તો એવું લાગે છે કે મેડમના જે દમાદશ્રી છે અને કેજરીવાલના જે મંત્રી છે કદાચ મળ્યા હશે કે તે. હા, સત્યેન્દ્ર જૈન છે અંદર જેલમાં, પણ ત્યાં જઈ આને શું વર્તન કર્યું છે? આપણા સમાજમાં કોઈ દીકરીનો બળાત્કાર કરે, આવા માણસને આપણે આપણા ઘરમાં ઘૂસવા દઈએ? પણ કેજરીવાલનો આ માણસ જેલમાં બેસીને બળાત્કારીથી સેવા લે છે. અહીંયા જેટલી બધી બહેનો બેઠી છે, જેટલા વડીલો બેઠે છે, આપણને પૂછવા ઈચ્છું છું, આવા માણસને એક પણ મત મળવું જોઈએ? બળાત્કારીને મત નહીં, પાખંડીને મત નહીં, જેને વિકાસનો ધર્મ નિભાવ્યો આવા ભાજપને આપ મત આપશો? હવે આ વિશ્વાસ મૂકીને અને આપના સૌના ચરણોમાં નિવેદન મૂકી મારી વાણીને વિરામ આપું છું. વસ્તુ ભારત માતા કી. અહીંયા ખબર છે જેનો નામ જ નરેશ છે એને પ્રજા ના ઓળખે, પણ આ લોકતંત્રમાં પ્રજા રાજા છે. એટલે આપણે નરેશભાઈના રૂપમાં સેવા કાપીને અમે જઈએ છીએ. આપ એમનું ધ્યાન રાખશો, 5 તારીખ પછી 5 વર્ષ આપની સેવા કરશે, ટ્રિપલ ઇન્જિનની સરકાર થશે, નરેન્દ્રભાઈ, ભૂપેન્દ્રભાઈ અને નરેશભાઈ. આપ સૌ આપનો આશીર્વાદ અને સમર્થન નરેશભાઈને આપશો. 5 તારીખે બટન કોનું દબાવીશો? કોની સરકાર બનવાની? કોની? 1 મિનિટ બાકી છે. કોની? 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 આવે છે કોણ? આવે છે કોણ? સરકાર કિસકી બનેગી? તો બોલો, ભારત માતા કી.